नानी नानी बचत जे छे भारतीयोने दरेक प्रकारना मंदीना वातावरणमांथी उगारी लेती होय छे। नमस्कार, ખબરછે.com પર હું મીત આપ સૌનું સ્વાગત કરું છું। વેલ, ઘણા બધા મિત્રોને જ્યારે સેવિંગ્સની વાત આવે ત્યારે એ લોકોને કહેતો આવું છું કે એના માટે નાની નાની બચત જે છે ભારતીયોને દરેક પ્રકારના મંદીના વાતાવરણમાંથી ઉગારી લેતી હોય છે। હવે એ બાબતે આપણે ગંભીરતાથી વિચારતા થઈએ તો ક્યારથી વિચારવું જોઈએ? હું હંમેશા એવું કહું છું કે જે દિવસે તમારી પહેલી સેલેરી આવે તે જ દિવસે તમારે સૌથી પહેલાં તો તમારું ઇન્સ્યોરન્સ અને મેડિક્લેમ આ બંને જે છે એ અચૂક કરાવી લેવા જોઈએ। ઇન્સ્યોરન્સમાં જો તમે વિચારતા હો કે તમારે સેવિંગ્સ મોડ પર જવું છે તો લોંગ ટર્મના પ્લાન લો, અને જો તમને એમ લાગે કે ના મારે વન શોટમાં પેમેન્ટ કરીને મેક્ઝિમમ બેનિફિટ મળે એવો પ્લાન લેવો છે, ટર્મ ઇન્સ્યોરન્સ તમે લઈ શકો છો, જેમાં એક રકમ તમારે ભરી દેવાની અને પછી ભૂલી જવાનું, અને એમાંથી વળતર પણ ખાસું એવું મળતું હોય છે જો તમને કંઈક થાય છે તો। મેડિક્લેમ ખાસ લઈ રાખજો, ખાસ કરીને તમારી જે પણ આવક હોય એ આવકના એક અમુક ચોક્કસ રકમમાંથી એ તમે લઈ રાખજો। 5-1 લાખ રૂપિયાનું તમને કવર મળે એ પ્રકારનું મેડિક્લેમ જે છે લઈ રાખશો તો નાની મોટી બીમારીઓ કે તકલીફો જ્યારે આવે ત્યારે કોઈ આગળ હાથ નહીં ફેલાવવો પડે અને તમારી ઇન્સ્યોરન્સ કંપની જે છે એમાં તમને મદદરૂપ થઈ પડે। સો તમારી પહેલી સેલેરી આવે ત્યારે જ આ પ્લાનિંગ જે છે એ કરી રાખો। ત્યારબાદ એક રિકરિંગ અકાઉન્ટ જે છે એ ઓપન કરાવી નાખો, જેમાં દર મહિને 500 રૂપિયા કે 1000 રૂપિયા તમારા જમા થતા રહે। એ ક્યારે ભેગા થઈને મોટો દરિયો બનશે તમને ખબર ન પડે, અને 5-1 વર્ષ જેટલા સમયમાં તમારે બધું એડજસ્ટ થવામાં સમય લાગતો હોય, નવી જોબ હોય, બધી ખર્ચાઓ પણ વધતા હોય, શોખ પણ ઘણા બધા હોય, તો 5-1 વર્ષ જેવા તમારા થાય અને તમે ઠરીઠામ થાઓ અને તમે એક્સપિરિયન્સ થઈ જાઓ, અને જ્યારે તમને બઢતી મળે કે નવી જોબ મળે જ્યાં પગાર વધારે હોય તો SIP વિશે વિચારો, અને એના માટે એક ફિનાન્શિયલ એક્સપર્ટ્સ જે હોય, ફિનાન્શિયલ એડવાઇઝર્સ હોય, એમની સલાહ લઈને તમે SIPમાં રોકાણ જે છે એ શરૂ કરી શકો છો। ત્યારબાદ તમે જ્યારે એક પોર્ટફોલિયો જે છે એ ચોક્કસથી તમારે બનાવી લેવો જોઈએ, કારણ કે પોર્ટફોલિયો ક્યાંક ને ક્યાંક તમને મદદરૂપ થશે। નાની નાની બચતની આદત નાખશો, જેમ કે મારા ઘરમાં સિસ્ટમ એવી છે કે દરરોજ 100 રૂપિયા ગમે તે થાય અમારે બચાવવાના એટલે બચાવવાના, જેમાંથી અમે લાઇટ બિલ, ગેસ બિલ, વેરા બિલ અને સાથે સાથે બિલ્ડિંગ જે મેન્ટેનન્સ છે એ આપી દેવાનો પ્રયત્ન કરતા હોઈએ છીએ, અને એમાં સરળતાથી એ કામ પતી પણ જતું હોય છે। નાની નાની રકમ જે આપણા માટે ખૂબ મહત્ત્વનું કહી શકાય એવું માહિતી જુગાડ જે છે બની રહેતું હોય છે। હવે આપણને એમ લાગે કે યાર સમજે આવે, બીજી વસ્તુ કે ખર્ચ કરવા માટે જે આપણને ક્રેવિંગ આપે એવી વસ્તુઓથી દૂર રહેવું જોઈએ, જેમ કે સોશિયલ મીડિયા પર તમે એમેઝોનની વિઝિટ કરતા હો, ફ્લિપકાર્ટની વિઝિટ કરતા હો, પછી ગૂગલ શું કરે છે કે એને જ્યારે ખબર પડે કે તમે એમેઝોનની વિઝિટ કરી રહ્યા છો તો તમે કોઈપણ વેબસાઇટ વિઝિટ કરશો, વચ્ચે એડવર્ટાઇઝમેન્ટમાં એ પ્રોડક્ટને વારે વારે બતાવશે। સો મેક શ્યોર કે તમે આ બધી વેબસાઇટની વિઝિટ ત્યારે જ કરો જ્યારે તમને જરૂર હોય, જ્યારે તમારે કોઈ વસ્તુ ખરીદવી હોય અને એ ચોક્કસ શ્યોર શોર્ટ હોવ કે ના મારે આ ખરીદવી જ છે, ત્યારે તમે આ બધી વેબસાઇટને વિઝિટ કરશો તો તમારા માટે લેખે લાગશે અને લાલચ આપનારી વસ્તુઓથી તમે બચી શકશો। બાકી તમારા સંયમ પર પણ છે, ગમે તેટલું આ લોકો લાલચ આપે પણ આપણે એ વસ્તુઓ તરફ ન દોરવાઈએ, એ વસ્તુને ધ્યાનમાં રાખશો તો ડેફિનેટલી તમારા ખર્ચાઓ ઘટશે અને બચત વધશે। નાની ઉંમરે બચત કરી રાખશો તો ઘર લેતી વખતે તમારે કોઈની મદદ નહીં લેવી પડે અને તમારું ડાઉન પેમેન્ટ તમે જ તૈયાર કરી રાખશો, અને 30-35ની ઉંમરમાં તો તમે ડાઉન પેમેન્ટ ભરીને પોતાનું ઘર પણ ખરીદી શકશો। સો તબક્કાવાર જો આ બધી વસ્તુઓ કરશો તો ડેફિનેટલી તમને ફાયદો થશે। નો કોસ્ટ EMIમાંથી તમે એ વસ્તુઓ ખરીદો કે જે વસ્તુઓ જીવન જરૂરિયાતની છે અને જેમાં 0% તમારે વ્યાજ જે છે એ ચૂકવવાનું હોય છે, ને તોય હપ્તે હપ્તે પૈસા ભરવાના આવતા હોય છે। આ બધી માહિતી તમને ઉપયોગી થશે। ફરીથી મળીશું આજ રીતે ખબરછે.com પર। થેન્ક યુ સો મચ।